કેમ છો વિદ્યાર્થી મિત્રો, બધા મજામાં? આજના આપણા સામાજિક વિજ્ઞાનના લેક્ચરમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ 3 પ્રાચીન નગરો અને ગ્રંથો, આની પહેલાંના વિડીયોમાં, આની પહેલાંના આપણા સામાજિક વિજ્ઞાનના લેક્ચરમાં આપણે પાઠ 3ની અંદર પ્રસ્તાવના પણ જોઈ લીધી, તેના સિવાય નગર રચના વિશે માહિતી મેળવી લીધી. એની અંદર આપણે બે નગરોની વાત કરી હતી, એક તો મોહેંજોદડો અને બીજું નગર હતું લોથલ. આ બંને વિશે આપણે સારી રીતે અભ્યાસ કરી લીધો. આજે આપણે તેના સિવાયના નગરોની વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે જોઈ ધોળાવીરા કચ્છ જિલ્લામાં ભચાઉ તાલુકામાં ખદીરબેટ વિસ્તારમાં આવેલું પુરાતત્વીય સ્થળ છે. ધોળાવીરા પ્રાચીન સમયના નગરની વાત થાય છે. ધોળાવીરા છે તે હાલ કચ્છ જિલ્લાની અંદર ભચાઉ તાલુકામાં ખદીરબેટ વિસ્તારમાં આવેલું છે. સામાન્ય રીતે હડપ્પીય નગરો બે ભાગમાં વહેંચાયેલા છે. હડપ્પીય નગરોને કેટલા ભાગમાં વહેંચવામાં આવતું? બે ભાગની અંદર. જ્યારે આ ધોળાવીરા નગર છે તેને 3 ભાગની અંદર વહેંચવામાં આવેલું છે. ક્યાં ક્યાં 3 ભાગની અંદર? તો પહેલો ભાગ આવશે કિલ્લો, એટલે કે સીટા ડલ. બીજું આવશે ઉપલું નગર, અને ત્રીજો ભાગ આવશે નીચલું નગર. એક ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કે આ નગરને કેટલા ભાગમાં વહેંચવામાં આવેલું હતું? 3 ભાગની અંદર. ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમ છે. આ નગર છે એની મુખ્ય વિશેષતા ખાસિયત તે હતી કે ત્યાં વરસાદના પાણીનો સંગ્રહની પણ વ્યવસ્થા હતી, અને સ્ટેડિયમની એટલે કે રમત રમવા માટેના મેદાનની પણ શું હતી? વ્યવસ્થા હતી. રાજસ્થાનનું કાલીબંગન નગર હડપ્પીય સભ્યતાની કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક હતું. રાજસ્થાન રાજ્યની વાત થાય તો રાજસ્થાનની અંદર પણથી આપણને હડપ્પીય સભ્યતાનું એક નગર પ્રાપ્ત થયું હતું કાલીબંગન, કે જે કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક ગણવામાં આવે છે. અહીં ખેડેલા ખેતરોના અવશેષો તેની સાબિતી પૂરી પાડે છે. તેના સિવાય ત્યાંથી આપણને તાંબાના અવશેષો પણ પ્રાપ્ત થયા છે. અહીં તાંબાના ઓજારોનું નિર્માણ પણ થતું હશે, અને આ ઓજારો કૃષિ ક્ષેત્રે ઉપયોગમાં લેવાતા હશે એવું માનવામાં આવે છે. આમ સિંધુખીણ સભ્યતાનું નગર આયોજન સુવ્યવસ્થિત, સુંદર ઇજનેરી કલાથી ભરપૂર, આયોજનબદ્ધ અને કૌશલ્યયુક્ત હતું. તેમાં તે વખતના શાસક વર્ગની શાસન શક્તિ, ઇજનેરોની બુદ્ધિમત્તા અને કારીગરોની કલાશક્તિનું અદ્ભુત પ્રતિબિંબ પડે છે. આમ સિંધુકાલીન સંસ્કૃતિની અંદર જે કાંઈ નગરો બનાવવામાં આવ્યા તે ખૂબ જ વ્યવસ્થિત હતા, એના સિવાય આયોજનબદ્ધ હતા, અને કારીગરોની આવડત અને ઇજનેરોની બુદ્ધિના તેમાં દર્શન આપણને થઈ શકતા હતા. હવે આપણે હડપ્પીય સભ્યતાનું આર્થિક જીવન કેવું હતું? તો સિંધુખીણ સભ્યતાના લોકો ખેતી, પશુપાલન, વેપાર, હુન્નર ઉદ્યોગ જેવા વ્યવસાયો કરતા હતા. આ તેમના વ્યવસાયો છે કે સિંધુખીણ સભ્યતાના લોકો કેવા કેવા પ્રકારના વ્યવસાય કરતા હતા? તો એક તો ખેતી, પશુપાલન, વેપાર અને હુન્નર ઉદ્યોગ. તેના સિવાય ખેતીમાં તે ઘઉં, જવ, વટાણા, તલ, સરસવ વગેરે પાકોની ખેતી પણ કરતા હતા, ને ખેતીમાં જમીન ખેડવા માટે હળનો ઉપયોગ કરતા. પશુપાલનમાં ગાય, ભેંસ, બકરી, ખૂંદવારો, બળદ વગેરેને પાળતા હતા. તેઓ આંતરિક અને આંતરરાષ્ટ્રીય વેપાર કરતા, આપણા દેશની અંદર અને વિદેશની અંદર બંને જગ્યાએ પણ વેપાર કરતા. અહીંનું સુતરાઉ કાપડ છેક મેસોપોટેમિયા અને તેના માધ્યમથી ઇજિપ્ત સુધી પહોંચતું. આપણા દેશનું કાપડ, સુતરાઉ કાપડ
મેસોપોટેમિયા અને ત્યાંથી છેક ઇજિપ્ત દેશ સુધી પણ પહોંચતું હતું એવું ઇતિહાસકારો માને છે। આ ઉપરાંત તેમના અન્ય વ્યવસાયોની અંદર જો વાત કરી તો માટીકામ છે, ધાતુકામ છે, મણકા બનાવવાની કલા અને શિલ્પકલા વગેરેનો સમાવેશ થાય છે। આવી રીતે આ હડપ્પીય સભ્યતાનું આર્થિક જીવન હતું। હવે આપણે હડપ્પીય સભ્યતાનું સમાજ જીવન જોઈ તો સિંધુખીણ સભ્યતાના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન હતો અને આ સમયની પ્રજાના ખોરાકમાં ઘઉં, જવ, બાજરી, વટાણા, તલ, ખજૂર વગેરેનો સમાવેશ થતો। પશુપાલનના કારણે તેમના ખોરાકમાં દૂધ અને દૂધની બનાવટોનો પણ સમાવેશ થતો હતો। પણ આ તમારે ખાસ યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો કે હડપ્પીય સભ્યતાના અવશેષોમાં માછલી પકડવાના હૂક એટલે કે ગલ પણ એના પણ આપણને અવશેષો પ્રાપ્ત થયા છે, તેથી ખોરાકમાં તે માછલીનો પણ ઉપયોગ કરતા હશે એવું માની શકાય છે। સિંધુખીણ સભ્યતાના જે કાંઈ અવશેષો મળ્યા એમાં શિલ્પોના આધારે એ સમયના લોકોના પોશાક વિશે પણ માહિતી જાણી શકાય છે। અહીં સ્ત્રી પુરુષો બે કપડાં પહેરતા, કમરની નીચેના ભાગમાં ધોતી જેવું અને ઉપરના ભાગમાં ડાબા ખભા પર જમણા હાથની નીચે આવે તેમ ઉપવસ્ત્ર પણ વીંટતા હતા, આ તેમનો પોશાક છે। તેઓ સુતરાઉ કાપડનો ઉપયોગ કરતા અને ઊની વસ્ત્રથી પણ પરિચિત હતા, એટલે કે સુતરાઉ કાપડના પણ કપડાં પહેરતા અને ઊનના પણ વસ્ત્રોથી જાણીતા હતા। ધાતુ તથા હાથી દાંતની બનેલી મરેલી સોયના આધારે અનુમાન થાય છે કે તેઓ સીવીને કપડાં પહેરતા હતા। આપણને એવા અવશેષો મળ્યા છે, સોયના પણ અવશેષો મળ્યા છે, તો આપણે એવું માની શકીએ કે તે લોકો કપડાં સીવીને પહેરતા હતા। આમ છતાં મોટાભાગના લોકો સીવ્યા વિનાના કપડાંનો ઉપયોગ કરતા હશે। આ સમયના લોકો આભૂષણોની અંદર કંઠહાર, હાથમાં વીંટી, કાંડામાં કડા સ્ત્રીઓ અને પુરુષો બંને પહેરતા હતા, એટલે કે તે આભૂષણોના પણ શોખીન હતા। સ્ત્રીઓ બંગડીઓ, કાનમાં કુંડલ, કંદોરો, ઝાંઝર વગેરે આભૂષણો પહેરતી હતી। આ આભૂષણો શેમાંથી બનાવવામાં આવતા? તો આ આભૂષણો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી બનાવવામાં આવતા હતા। સિંધુખીણ સભ્યતાના લોકો માટીના, તાંબાના, કાંસાના, તાંબુ અને કાંસુ બરાબર અને માટી આ ત્રણમાંથી વાસણો પણ બનાવતા હતા, જેની અંદર માટીમાંથી પ્યાલા, વાટકી, કુલડી, ગાગર, રકાબી, કથરોટ વગેરે વાસણનો સમાવેશ થતો। સિંધુખીણ સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે વિવિધ પ્રકારના રમકડા પણ બનાવ્યા હતા। બાજુના ચિત્રમાં તમે જોઈ શકો છો કે બાળકોને રમવા માટે રમકડા પણ બનાવવામાં આવતા હતા, જેમાં પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગાડા, ગાડાનું ચિત્ર તમને બાજુમાં આપેલું છે, લખોટી, પશુ પંખી અને સ્ત્રી પુરુષ આકારના રમકડાનો સમાવેશ થાય છે। એક રીતે જોઈએ તો આ પ્રજાની સર્જન શક્તિ અને કલા કારીગરી એમના રમકડામાં વ્યક્ત થાય છે। માથું હલાવતા પ્રાણી અને ઝાડ પર ચડતા વાનરની કરામત દર્શાવતા રમકડા પણ તે લોકોએ બનાવ્યા હતા। મિત્રો, તો હવે આપણે તેમનું ધાર્મિક જીવન અને અંતિમ વિધિ તેના વિશે જાણીએ। હડપ્પીય સભ્યતાની અંદર ધાર્મિક જીવન વિશે આપણને મૂર્તિ અને મુદ્રાઓ, મુદ્રા એટલે કે સિક્કાઓ, મુદ્રાઓમાંથી માહિતી પ્રાપ્ત થાય છે। મૂર્તિઓમાં માતૃકા દેવીની મૂર્તિઓને ઇતિહાસકારો ધરતી માતાનું પ્રતીક ગણે છે। હડપ્પીય સભ્યતાની અંદર માતૃકા દેવીની મૂર્તિને ધરતી માતાનું પ્રતીક માનતા હતા, એટલે કે હડપ્પીય સભ્યતાના લોકો ધરતી પૂજા વિશેષ પ્રમાણમાં કરતા હશે। શું કામ?
कारण के धरती अन्न अने पानी आपे छे। आ उपरांत तेवो वृक्ष पूजा, पशु पूजा, नाग देवता, स्वस्तिक पूजा पण करता हशे। लोथल अने कालीबंगान में अग्निपूजाना अवशेषो प्राप्त थया छे। हड़प्पीय सभ्यताना लोको मृत्यु पामनार मनुष्यने डाटता हशे अने घनी जग्याए अग्नि संस्कारना पुरावा पण आपणने प्राप्त थया छे। हड़प्पीय सभ्यतानी अंदर कोई लोको मृत्यु पामे तो ई मनुष्यने दफनावता हता अथवा तो तेमने अग्नि संस्कार पण आपता हता। बन्नेना आपणने अवशेषो प्राप्त थया छे। तेवो मृतक ने डाटता अने तेनी साथे केटलीक वस्तुओ पण मुकता हता जे तेमना मृत्यु पछीना जीवननी तेमनी कल्पना बतावे छे। हवे आपणे हड़प्पीय सभ्यतानी लिपि अने भाषा विषे जाणीए तो सिंधुखीण सभ्यताओना अवशेषोमांथी मुद्राओ, मुद्रिकाओ, ताम्रपत्रिकाओ पण आपणने प्राप्त थई छे। તેમના ઉપર કોઈ વણ ઉકેલાયેલી રહસ્યમય ભાષામાં લિપિબદ્ધ લખાણ જોવા મળતા હતા। વણ ઉકેલાયેલી એટલે કે અત્યાર સુધી આપણે એ લિપિને ઉકેલી શક્યા નથી। જોકે આ લખાણો ટૂંકા છે, માત્રાવાળા અક્ષરો અને જોડાક્ષરો જોવા મળે છે। આ લિપિ ઉકેલવા ઘણા પ્રયત્નો થયા છે પરંતુ તેમાં આપણને સફળતા પ્રાપ્ત થઈ નથી। ગુજરાતની અંદર હડપ્પીય સભ્યતાના સ્થળ જગ્યાઓ હોય તો ગુજરાતની અંદર કઈ કઈ જગ્યાએ હડપ્પીય સભ્યતાના નગરો આપણને પ્રાપ્ત થયા છે તો ગુજરાતની અંદર અમદાવાદ જિલ્લામાં રંગપુર અને લોથલ, રાજકોટ જિલ્લામાં રોઝડી એટલે કે શ્રીનાથગઢ, કચ્છ જિલ્લાની અંદર દેસલપર, ધોરાવીરા, સુરકોટડા, જામનગર જિલ્લામાં લાખાબાવર, આમરા, ભરૂચ જિલ્લામાં કીમ નદીના કિનારે ભાગા તળાવ વગેરે પ્રદેશોમાં હડપ્પીય સભ્યતાની નાની મોટી વસાહતોના અવશેષો આપણને પ્રાપ્ત થયા છે। તો હવે આ હડપ્પીય સભ્યતાનો અંત કેવી રીતે થયો? હડપ્પીય સભ્યતાની સંસ્કૃતિનો કે હડપ્પિયાકાલીન નગરોનો અંત કેવી રીતે આવ્યો? ઇતિહાસકારો એવું માને છે કે ધરતીકંપ છે, પૂર, રોગચાળો કે બાહ્ય આક્રમણને કારણે આ સભ્યતાનો અંત આવ્યો હશે તેવું માનવામાં આવે છે। જો કે આજે પણ ઇતિહાસકારો માટે તેનો અંત સંશોધનનો વિષય રહ્યો છે। કદાચ રોગચાળો ફાટી નીકળ્યો હોય, બીજા દેશોએ આક્રમણ કર્યું હોય કે ધરતીકંપ આવ્યો હોય કે પૂર આવ્યું હોય, આવા કારણોસર તેમનો વિનાશ થયો હશે એવું માને છે। પણ અત્યાર સુધી તેનું સાચું કારણ સંશોધનકારો પણ શોધી શક્યા નથી। તો વિદ્યાર્થી મિત્રો, મને આશા છે કે આજનો વિડિયો તમને સારી રીતે સમજાઈ ગયો હશે। આભાર।